ગુજરાતી ઘરોમાં સારા પ્રસંગે કે પછી તહેવારમાં બીજી મીઠાઈ સાથે ટ્રેડિશનલ ગુજરાતી ઓરમું પણ બનાવાય છે. પણ ઓરમું બનાવવામાં ફાડા બાફવાને સમય લાગે, માટે ઘણી ગૃહિણીઓને આ પ્રોસેસ બહુ લાંબી લાગે. તો કિચન સિરીઝમાં અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર આજે આપણે પરફેક્ટ માપ સાથે અને બધી જ બાબતોનું ધ્યાન રાખી ગળ્યું ઓરમું કુકરમાં મિનિટોમાં બનાવશું. સાંભળી અને નવાઈ લાગીને તો હા, પરફેક્ટ માપ સાથે આ રીતે કુકરમાં ઓરમું બનાવશો ને તો સ્વાદિષ્ટ સુગંધી દાણે દાણો છૂટું ઓરમું મિનિટોમાં બની જશે. ઓરમું બનાવવા માટે અડધો કપ ઘઉંના ફાડા કે દલિયા લઈશું, જે માર્કેટમાં ઇઝીલી રેડીમેડ મળી જાય છે. અને ઘરમાં ઘંટી હોય ને તો સરળતાથી દળી પણ શકાય છે, અને નહીં તો ઘઉંને મિક્સરમાં પીસી અને ફાડા બનાવી શકાય છે. બનાવવાની શરૂઆત જે કપ ઘઉંના ફાડા લીધા હતા ને તે જ 4.5 કપ પાણી સોસપેનમાં ઉમેરશું. ઓરમું બનાવવા માટે ઘઉંના ફાડા સાથે પાણીનું પરફેક્ટ માપ રાખવું ખૂબ જરૂરી છે. અહીં 4.5 કપ પાણી સોસપેનમાં ઉમેર્યા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર પાણી ગરમ કરવા માટે રાખી દઈશું. પાણી ગરમ થાય છે ને એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા ઉમેરશું. હવે સાથે ઘઉંના ફાડા ઘીમાં ઉમેરી દઈશું અને પછી મિક્સ કરતા જઈ ગેસની લો ફ્લેમ પર ફાડાને શેકવાના છે. પરફેક્ટ સ્વાદ, સુગંધ અને કલરનું ઓરમું બનાવવા માટે ઘઉંના ફાડા ધીમા ગેસે જ ગોલ્ડન બ્રાઉન શેકવા ખૂબ જરૂરી છે. અહીં ફાડા શેકવાની શરૂઆત થઈ ગઈ છે અને જેમ જેમ ફાડા શેકાવા લાગશે ને તેમ તેમ તેના કલરમાં પણ ચેન્જ થવાની શરૂઆત થઈ જાય છે. જો ફાડા ઓછા શેકાશે ને તો ઓરમું બન્યા પછી અંદરથી કાચું અને કલરમાં સફેદ રહેશે. અને જો ઘઉંના ફાડા વધારે શેકાઈ જશે ને તો બન્યા પછી ઓરમું વધારે લાલ કે કાળાશ પડતું થશે. માટે ફાડા શેકવામાં ખૂબ ધીરજ રાખવાની. ધીમા તાપે સતત મિક્સ કરતા જઈ અને શેકવાને લગભગ 6.5 થી 7 મિનિટ જેવો સમય થયો છે. અને હવે આ ફાડાનું આપણે છૂટું ઓરમું બનાવવા માટે બદામી ગોલ્ડન બ્રાઉન કલરનું શેકાયું છે. ફાડા શેકાવા ઉમેર્યા અને શેકાયા પછી કલરનો ડિફરન્સ પણ તમે જોઈ શકો છો. બસ આવા લાઇટ ગોલ્ડન બ્રાઉન ફાડા શેકાઈ જાય ને એટલે ગરમ થયેલા પાણીને એકદમ ધીમે ધીમે ફેલાવતા જઈ અને શેકેલા ફાડામાં ઉમેરી દઈશું. બધું પાણી ઉમેરાઈ જાય ને એટલે સહેજ એવું મિક્સ કરશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી કુકરમાં સીટી લગાવશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખતા કુકરમાં 4 સીટી કરી લેવાની છે. 4 સીટી કરી અને કુકર ઠંડુ થઈ જાય ને પછી ઢાંકણ ખોલીશું. અહીં જુઓ, એકદમ માપના પાણી સાથે પરફેક્ટ ફાડા ચડી ગયા છે. ફાડાનો દાણો હાથમાં લઈ પ્રેસ કરતા જુઓ તે અંદર સુધી પ્રેસ થઈ જાય છે અને વચ્ચેનો ભાગ કડક પણ નથી રહેતો. બસ આ જ માપનું પાણી અને 4 સીટી કુકરમાં કરશો ને તો ઓછા સમયમાં એકદમ પરફેક્ટ ફાડા બફાશે. અહીં આપણે નોનસ્ટિક કુકરમાં જ ફાડા બાફ્યા છે એટલે ફરીથી કુકરની ફ્લેમ ઓન કરી અને મીડિયમ કરી દઈશું. હવે અડધો કપ ફાડા સાથે 1/4 કપ એટલે કે ફાડાથી અડધી ખાંડ ઉમેરી દઈશું. જેમ જેમ ખાંડ ગરમ થતી જશે ને તેમ ખાંડ ઓગળવાની શરૂઆત થશે અને મિશ્રણ છે ને થોડું લિક્વિડી થઈ જશે. પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સતત મિક્સ કરતા જઈ અને ખાંડનું પાણી બાળવાનું છે. ખાંડનું બધું પાણી બાળવા માટે હંમેશા ગેસની મીડિયમ ફ્લેમ જ રાખી જેથી ખાંડનું પાણી વ્યવસ્થિત બળી જાય. પણ જો તમે ગેસની હાઈ ફ્લેમ પર ખાંડનું પાણી બાળશો ને તો ખાંડની ચાસણી થઈ જશે અને તાર થવા લાગશે. લગભગ 4 મિનિટ સુધી સતત મિક્સ કરતાં અહીં પાણી છે ને તે લગભગ બળી ગયું છે અને ખાંડની ગળાશ છે ને તે બાફેલા ફાડામાં ભળી પણ ગઈ છે. હવે આ તૈયાર થયેલા ઓરમામાં 2 ટેબલસ્પૂન જેટલો ગોળ ઉમેરશું. સાથે થોડા કાજુના ટુકડા, કિસમિસ અને 2 થી 3 એલચીનો પાવડર પણ ઉમેરી દઈશું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું. ગળાશ માટે આપણે ખાંડ તો ઉમેરી જ છે, છતાં પણ થોડો એવો ગોળ ઉમેરવાથી ઓરમું બહુ સ્વાદિષ્ટ બને છે. ગોળ ઓગળી જાય ને એટલું, એટલે કે અંદાજે વધુ 2 થી 3 મિનિટ મિક્સ કરશું. બસ સહેજ વારમાં જ ગોળ ઓગળી ગયો છે અને લાપસીનું બધું પાણી બળી દાણે દાણો છૂટો ઓરમું બની અને તૈયાર થઈ ગયું છે. અને કિનારીએથી જુઓ ઘી ફૂટવાની શરૂઆત પણ થઈ છે. બસ આવું ઓરમું શેકાઈ જશે ને એટલે સુગંધ તો જુઓ એટલી આવશે ને કે ના પૂછો વાત. હવે ઉપરથી વધારે 1 ચમચી ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. આ રીતે ઘી ઉમેરવાથી ફાડાના દાણે દાણામાં એકદમ શાઇનિંગ આવે છે અને ફાડા લાપસી છે ને તે ચમકદાર બને છે. ઘી પણ મિક્સ થઈ જાય એટલું મિક્સ કરીશું. સ્વાદિષ્ટ દાણે દાણો છૂટો ઓરમું બની અને તૈયાર થઈ ગયું છે. તો બદામની સ્લાઇસ વડે ગાર્નિશ પણ કરી દઈશું અને ત્યારબાદ ગરમા ગરમ ઓરમું પીરસી દઈએ.
પૂરી, શાક કે ગુજરાતી કોઈ પણ થાળી સાથે આ ઓરમું જ્યારે પીરસીએ ને ત્યારે ગુજરાતી થાળીનો 4 ચાંદ લાગી જાય છે. ગુજરાતના ઘરે ઘરમાં આ જ રીતે ઘરના સારા પ્રસંગે કે પછી તહેવારોમાં બનતું ઓરમું આ રીતે કુકરમાં એકદમ પરફેક્ટ અને ઓછા સમયમાં બનાવી શકાય છે. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી ટ્રેડિશનલ વાનગી ઓરમુંની આજની આ રેસીપી તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપી તમે રોજ જોઈ શકો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.